જાગી રે શકો તો નર તમે જાગજો રે એક તે ધરો ને આરાધ એવો ગરવો હાલ્યો રે ગતને બેરણે રે એવો ગરવામાંથી ગેબી જાગશે અને હણહણી એ ઉઠશે ઠેકાણ વીરા મારા હળમો જતી રે વાયક ફેરવે ઈ તો અજનીનો એ જાયો આગેવાન વીરા મારા ઉત્તર દિશાથી સાઈબો આવશે અને ગઢ ઢેલડીએ મેલાણ એવી જબરી જાને વાલો મારો આવશે તે દી જબૂકશે એ ત્રાંબાડું હે નિશાન વીરા મારા જાગી રે શકો તો નર તમે જાગજો રે એવા આગમ રે આવ્યા છે હવે ઢુકડા સુણજો તમે દેવલ દેનાર આપણા એ ગુરુએ આગમ બાક્યા એમાં જૂઠા હશે નહીં લગાર લખાને ભાઈખા સોય દીન આવશે એવા પેલા રે પેલા પવન એ ફરૂકશે તે દી નદીઓમાં હશે નહીં જોન નીર વીરા મારા લોકો કરશે એ વેરુના વેપાર એવા 5 કરોડે પ્રહલાદ રાજા જાગ્યા અને 7 કરોડે હરિશ્ચંદ્ર રાય વીરા મારા 9 કરોડે યુધિષ્ઠિર રાજા એ જાગ્યા અને 12 કરોડે બલિરાય એવા પુરાને એ પ્રમાણે પાંડવો જાગશે આશે ભાઈ આ ગામના રે ઈંધાણ એવા બસ